બનાસકાંઠા જિલ્લામાં આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. કોરોના મહામારી પગલે ગત વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી શકી નહોતી, પરંતુ આ વર્ષે પણ કોરોના મહામારી વચ્ચે રથયાત્રાને રહસ્યમય જોવા મળી રહ્યું હતું. પરંતુ ગુજરાત સરકાર ગૃહ મંત્રાલયે આ રહસ્ય પરથી પડતો ઉચકીને રથયાત્રાને આયોજન માટે મંજૂરી આપી છે. પરંતુ રથયાત્રાના આયોજન માટે કેટલીક ગાઈડલાઈન નક્કી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં પણ સવારના 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી રથયાત્રાનું આયોજન કરી શકાશે. આ સમયગાળા દરમિયાન રથયાત્રાના રૂટ પર કરફ્યુ જાહેર કરવામાં આવ્યો છે અને લોકોને રથયાત્રા પ્રવેશ આપવામાં નહીં આવે. આ ઉપરાંત મર્યાદિત સંખ્યામાં આયોજકો જોડાશે અને રથયાત્રા દરમિયાન કોરોનાની ગાઈડલાઈનનો ચુસ્તથી અમલ કરવાનો રહેશે. પાલનપુર શહેરમાં મોટા રામજી મંદિરથી નીકળીને રથયાત્રા મોટી બજાર, રાજગઢીની નાની બજાર થઈ નિયત માર્ગ પર પહોંચીને નિજ રામ મંદિરની પરત આવી રથયાત્રા પૂર્ણ કરવામાં આવશે. તો ડીસામાં પણ રથયાત્રા ડીસાના રામજી મંદિરથી પ્રસ્થાન થશે અને ત્યારબાદ શહેરના નિયત રૂટ પર ફરીને 9 વાગ્યા સુધીમાં રામજી મંદિર પૂર્ણ થશે. રથયાત્રાની પૂર્વ સંધ્યાએ ડીસાના રામજી મંદિર ખાતે ભગવાનનું મામેરું યોજવામાં આવ્યું હતું, જેમાં મર્યાદિત સંખ્યામાં આયોજકો ઉપસ્થિત રહ્યા હતા અને કોરોનાની ગાઈડલાઈન અનુસાર વિધિ કરીને ભગવાનનું મામેરું ભર્યું હતું. દર વર્ષે ભગવાનનું મામેરું ડીસાના સાઈબાબા મંદિર ખાતે યોજાતું હોય છે, પરંતુ આ વર્ષે કોરોના વાયરસના લીધે ભગવાનનું મામેરું રામજી મંદિર ખાતે જ રાખવામાં આવ્યું હતું અને મર્યાદિત આયોજકોની હાજરીમાં તમામ વિધિઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અમૃતલાલ દવે, ડીસા શહેર ભાજપ પૂર્વ મહામંત્રી ચેતનભાઈ ત્રિવેદી, પૂર્વ મહામંત્રી અશોકભાઈ પટેલ, ગંગારામભાઈ પોપટ, વસંતભાઈ ભરતિયા, રમેશભાઈ દેરવાડિયા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.